traffic signs also teach us so many things. So one is this L. ક્યાં સુધી પેલું એલનું સ્ટીકર કે પેલું બોર્ડ ક્યાં સુધી લગાવવાનું? જ્યાં સુધી હી ઇઝ ડિપેન્ડેબલ, પ્રિડિક્ટેબલ, ત્યાં સુધી એને પેલું પાક્કું લાઇસન્સ ના મળે. ઇફ યુ આર નોટ પ્રિડિક્ટેબલ કે આ બરાબર જ ચલાવશે, આમ જ કરશે, લેફ્ટ ટર્ન, રાઈટ ટર્ન, રિવર્સ, પાર્કિંગ, ધીસ દેટ, આ બધી ચીજનું પ્રિડિક્ટેબલ, ડિપેન્ડેબલ બને ને, નોન ફ્લક્ચ્યુએશન હોય ને, કે આજે સુપર ચલાવો ને કાલે તમને આમ એકદમ બ્લેન્ક થઈ જાવ, આવું હોય તો કે ભાઈ એલ લગાડ. એટલે છે ને પાછળ વાળો બી જરા ધ્યાન રાખે તારું એલ જોઈને. પણ એલ ન હોય તો પાછો વાળો લાગે કે આગળ વાળો પ્રિડિક્ટેબલ છે, સ્ટોપ હશે તો સ્ટોપ, ગો હશે તો ગો, આ બધું કરશે. એટલે એ આધાર પર આર યુ પ્રિડિક્ટેબલ? ઇફ યુ આર પ્રિડિક્ટેબલ તો લર્નિંગ નહીં, હવે લર્નડ, લર્નિંગ લાઇસન્સ નહીં. એન્ડ યુ આર સેઇંગ નો, કે આજે તો અમે શાંત છે ને કાલે અમે વિકારી છે, આજે અમે આમ છે ને કાલે. ઇફ યુ આર નોટ પ્રિડિક્ટેબલ, નોટ ડિપેન્ડેબલ, તો એલ. નોન પ્રિડિક્ટેબલ તમે જો હજી હો તો હજી તમે લર્નર છો. ક્યાં સુધી તમે આ લર્નિંગ બોર્ડ સાથે રહેશો? નાવ યુ હેવ ટુ બી પ્રિડિક્ટેબલ. આ જૂઠું બોલે જ નહીં, આવા દુરાચાર કરે જ નહીં, આવો અશાંત થાય જ નહીં, આ પેનિક સિચ્યુએશનમાં પોતાને મેનેજ કરી જ શકે, કારણ કે એ વર્ષોનો સત્સંગી છે. આમ સત્સંગીને તો જોઈને ખબર પડવી જોઈએ, જોતાની સાથે આ જે રીતે બોલે છે ને, જે રીતે ચાલે છે ને, આ સત્સંગી હોવો જોઈએ. કંઈક તો જુદું હોવું જ જોઈએ ને. અત્યારના તમે કોઈ મેચ જોવા ગયા હો કે પિક્ચર જોવા ગયા હોય ને એના બદલે તમે સત્સંગમાં બેઠા છો તો તમારામાં કોઈક જુદું પરિણમન હોવું જ જોઈએ કે નહીં? અને એ એટલું બધું ક્લિયર હોવું જોઈએ કે જોનારને ખબર પડવી જોઈએ કે આ જે જાતના વસ્ત્ર પહેરે, જે રીતે બોલે છે, જે રીતે ખાય છે, જે રીતે સ્માઇલ, આમાં બધે શાંતતા, નિર્વિકારતા, તૃપ્તિ, સંતોષ વગેરે દેખાય છે. આ ચોક્કસ સત્સંગી હશે. આવું લાગવું જોઈએ કે નહીં? So this first L teaches you how long you just want to be a learner. Now try to be certified. There is one sign, U-turn. That you know it's a wonderful thing. U-turn, એટલે how much are you willing to change and how much are you expecting the others to change? You are waiting and waiting. સાસુસ જુઓ તો ખરા મારી સામે, ખાલી સાસુસ. How much are you expecting your vow to change and how much are you willing to change? Vows. How much are you expecting your sasu to change and how much are you willing to change? U-turn now. U-turn એટલે you develop those qualities of acceptance rather than expecting that person to change. પિતા પુત્ર છાપું વાંચતો હતો, પુત્ર તોફાન કરતો હતો અને પિતાને એને બિઝી રાખવા માટે મેગેઝિનમાંથી એક ફાડે છે. એની અંદર છે ને આખું નોર્થ સાઉથ અમેરિકા અને આ બાજુ યુરોપ એન્ડ આફ્રિકા અને વચ્ચે એટલાન્ટિક ઓશન એવું આખું મેપ હતું. તો ફાડી ફાડીને એને આપે છે કે આખું ભેગું કર. અને પેલો હવે કેવા કેવા આઇલેન્ડ્સ હોય એટલાન્ટિકમાં, બોમ્યુડા અને આ અને તે, બોમ્યુડા ટ્રાયંગલ અને ઓલ દેટ, અને પેલું બરાબર બધું કરી નાખે. અને પેલો બાપ બી આશ્ચર્ય પામે કે હું આટલું ફાસ્ટ ના કરી શકું, તું કેવી રીતે કરી શકું? કે યુ એક્ઝેક્ટલી નો વેર ધ વેસ્ટ ઇન્ડિઝ ને કરિબિયન ને જમાઇકા ક્યાં છે ને બોમ્યુડા ક્યાં છે, આ બધું જાણો તો બધું ભેગું કરી શકો ને. તો કે આઈ ડોન્ટ નો વેર બોમ્યુડા ઇઝ બટ આઈ નો વેર યર ઇઝ, વેર નોઝ ઇઝ, વેર આઈઝ ઇઝ. અને પાછળ એક માણસનો ફોટો હતો, એ માણસની આંખો, નાક, કાન મેં સરખા કરી દીધા એટલે પેલું સરખું થઈ ગયું. So you might not know where Bermuda is, but you know where nose has to be on the face, right? So you know how you should behave. That much you know. You don't know why that person is doing that. That is okay. If you know where your nose should be and where your eyes should be, તો પેલું બધું સરખું જ લાગવાનું છે. If you follow the sign of U-turn. એક બીજું છે સિગ્નલ્સ પર સ્ટોપ, લુક, ગો. સ્ટોપ અને ગો એટલે બિફોર યુ ગો સ્ટોપ એન્ડ લુક. બિફોર યુ ગો, રેડ એન્ડ યલો, સ્ટોપ એન્ડ લુક. Some moments of introspection should be there. Some moments of introspection
will give you time for correction. સાધન પર સાધન કર્યા કરશો ને, પણ you are not correcting yourself. You are finishing a job, you are finishing a task, but you are not correcting yourself. In introspection, you exactly know this needs to be corrected. My planning skills are weak. આ વીક છે, મારું આ વીક છે, મારે આમ કરવું જોઈએ, મારું અલાઇનમેન્ટ, મારી ઇમ્પોર્ટન્સ છે ને શું, આ બધી ચીજ આઈ નીડ ટુ કરેક્ટ. અને then you can focus. So stop and look first and then go. Every day you should remove some moments and run through the day. Very fast, માર્ચ પાસની જેમ 24 કલાકના માટે 24 મિનિટ બી હું નહીં આપું. 12 જ મિનિટમાં 24 કલાક આખા ફેરવી જાઓ. અને ક્યાં બધું એ આખી મૂવી જુઓ ને, તમે મૂવી જોતાની સાથે તમે લખવા માંડશો કે આમ મારે નહોતું કરવું જોઈતું, આમ મારે જરા પહેલાંથી કરવું જોઈતું, આમ તમે સમ્યક દર્શન બહુ નિકટ આવી જશો. યુ શુડ બી યોર ક્રિટિક એન્ડ યુ સેલ્ફ ક્રિટિસિઝમ એન્ડ સેલ્ફ અપ્રિસિએશન. કંઈક સારું લાગે તો કે આ વખતે તું શાંત રહ્યો, વેરી ગુડ. આ વખતે તે ગુરુનું સ્વીકાર કરી શક્યો, હવે ધીમે ધીમે અજ્ઞાનીઓનું સ્વીકાર કરવા લાગ. એન્ડ ધીસ વિલ અવેકન યોર ઇનર ગુરુ.